નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 ચેપ્ટર નંબર 12 ગણિતમાં બીજગણિતીય પદાવલીમાં સ્વાધ્યાય 12.2 ની અંદર પ્રશ્ન નંબર 2 જોઈશું. બરાબર, સરવાળા કરો. તો એની અંદર જો પહેલો પ્રશ્ન છે કે 3mn અલ્પવિરામ -5mn અલ્પવિરામ 8mn અને અલ્પવિરામ -4mn. જો વિદ્યાર્થી મિત્રો, હવે શું કરવાનું? તો આપણે શું કરશું? અહીંયા આપણે પહેલી જે પદાવલી આપેલી છે એ પહેલા મૂકશું. બરાબર, પહેલું છે અને એની નીચે આ મૂકીને સરવાળો કરશું. જુઓ, 3mn અને એની નીચે મૂકી દઈએ બીજું -5mn. બરાબર, હવે આ બંનેનો આપણે સરવાળો કરી નાખીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, mn નો આપણે અહીંયા લખશું mn અને 3 ની અંદર -5 ઉમેરીએ છીએ તો કેટલું થશે? -2. કેમ કે આપણે અહીંયા જો આ પ્લસ છે ને આ માઈનસ છે એટલે -2 થઈ જશે. બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો 8mn ને આપણે અહીંયા ઉમેરીએ. mn ને આપણે mn લખી નાખીએ. -2 માં 8 ઉમેરીએ તો કેટલા આવશે? 6. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 6 આવશે. બરાબર, હવે આની અંદર આપણે આ -4mn ઉમેરી નાખીએ. -4mn. ચલો mn આપણે એમ લખી નાખીએ. mn 6 એની અંદર -4 ઉમેરીએ એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 2 થશે. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો આ આપણો આન્સર છે 2mn. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2. જો પહેલા આપણે શું કરશું તો કે સજાતીય પદોને ગોઠવી નાખીએ. બરાબર છે, જો અહીંયા પહેલો પદ લઈએ છીએ t - 8tz. બરાબર છે, હવે આની નીચે આપણે કયો પદ મૂકશું કે જે આનો સજાતીય પદો હશે? બરાબર છે, તો 8tz ના બીજા કયા છે? 3tz છે. બરાબર, પ્લસ તો અહીંયા લખી નાખીએ +3tz. બરાબર છે, અને t છે તો આમાં તો -z છે તો અહીંયા શું કરશું? કેડે -z લખી નાખશું. બરાબર છે, ત્યારબાદ z - t છે તો અહીંયા +z અને t ક્યાં છે? તો આ સજાતીય પદો છે. બરાબર છે, તો આની નીચે આપણે લખીએ અહીંયા -t અને વચ્ચે કઈ નથી તો ત્યાં આપણે મૂકી દઈશું 0. બરાબર છે, અહીંયા કઈ તો 0 મૂકી દઈએ અને અહીંયા કઈ નથી તો પ્લસ કરીને 0 મૂકી દઈએ. બરાબર, આમનો આપણે સરવાળો કરીએ છીએ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, z પ્લસ છે અને z માઈનસ છે એટલે શું થઈ જશે? 0 8 માઈનસ છે અને 3 પ્લસ છે તો -3 8 માં +3 ઉમેરીએ તો કેટલા થશે? 5tz. બરાબર છે, માઈનસ પ્લસ t છે અને માઈનસ t છે તો ઉડી જશે તો શું થશે? 0. તો આનો જવાબ કેટલો આવશે? -5tz. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 2 લખીએ. બરાબર છે, તો પહેલા આપણે શું કરશું? પહેલો પદ મૂકી દઈએ -7mn + 5. બરાબર, એની નીચે આપણે બીજું પદ મૂકી દઈએ 12mn + 2. 5 ને 2 7 વત્તા -7 અને -12 -7 અને +12 એટલે કેટલા થશે? 5mn. બરાબર, એની નીચે આપણે ત્રીજો પદ મૂકી દઈએ 9mn - 8. બરાબર, હજુ અહીંયા +7 છે ને અહીંયા -8 છે તો શું થશે? -1. અને આ બાજુ 5 અને 9 છે એટલે 14mn. એના નીચે ચોથો પદ મૂકી દઈએ આપણે -2mn અને -3. બરાબર, હવે -3 અને -1 એટલે કેટલા થશે? -4. 14mn અને -2mn તો કેટલા થશે? 12mn. બરાબર, 14 માંથી 2 બાદ કરીએ એટલે 12mn જે આપણો આન્સર હશે. બરાબર, વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા નંબર 4 લઈએ. બરાબર છે, પહેલા આપણે શું કરશું? પહેલો પદ મૂકી દઈએ a + b - 3. બરાબર, એની નીચે આપણે બીજો પદ મૂકી દઈએ પણ એમાં શું કરશું? સજાતીય પદો નીચે સજાતીય પદો છે એની નીચે મૂકશું. બરાબર છે, b છે તો b ક્યાં મૂકશું? તો અહીંયા મૂકશું. તો +b. a છે કેવા છે? માઈનસ છે તો માઈનસ એ કરી નાખીએ અને +3 છે તો +3. બરાબર, હવે -3 અને +3 છે તો અહીંયા આપણે કઈ નાખશું 0. બરાબર છે,
કેમ કે પ્લસ અને માઈનસ તો ઉડી જાય. b અને b બે પ્લસ છે એટલે આપણે અહીંયા કરશું 2b બરાબર. અને પ્લસ a માઈનસ a પ્લસ છે a માઈનસ છે એટલે શૂન્ય થઈ જશે બરાબર. હવે ત્રીજા પદને આપણે આ પદ નીચે મૂકી દઈએ. ચલો a માઈનસ b પ્લસ 3 ત્રણ એમ બરાબર. 2b અને માઈનસ b છે 2b પ્લસ છે અને એક b છે માઈનસ છે તો શું થશે એકનું b આવશે ને અને પ્લસ અહીંયા a છે બરાબર. તો એ આપણે મૂકી દઈએ તો આપણો જવાબ છે કે a પ્લસ b પ્લસ 3. હવે આપણે દાખલા નંબર 5 લઈએ. ચલો અહીંયા કેટલા છે તો 14x પ્લસ 10y અને માઈનસ 12x. અહીંયા આપણે લખી નાખીએ 14x પ્લસ 10y માઈનસ 12xy બરાબર. એની નીચે આપણે કયો પદ મૂકીશું તો બીજા નંબરે જે પદ છે સજાતીય પદ આપણે ગોઠવી નાખીએ. ચલો પહેલા આપણે લઈએ છે અહીંયા આવી છે -13 બરાબર ને. અહીંયા -13 ની નીચે આપણે મૂકી દઈએ 18 પ્લસ છે 7x છે તો 7x પર નીચે મૂકશું આપણે 14x ની નીચે મૂકી દઈએ 7x બરાબર. પણ 7x કેવા છે તો કે માઈનસ છે. ત્યારબાદ -10y છે તો -10y જે y ની નીચે મૂકી 10y ની નીચે મૂકી દઈએ અને પ્લસ 8xy તો પ્લસ 8xy બરાબર. પહેલા આપણે આનું કરી નાખીએ આટલો સરવાળો બરાબર. ચલો 13 અને પ્લસ 8 છે તો કેટલા -13 અને પ્લસ 18 છે સોરી તો કેટલા થશે 5 થશે ને પ્લસ. હવે જો અહીંયા -12xy છે અને 8xy છે તો 12xy અને 8xy એટલે કેટલા થશે તો -4xy થશે. -12 છે એટલે 12 માંથી આપણે બાદ કરવા પડશે એટલે -4xy થશે બરાબર ને. હવે 10y છે અને આ પ્લસ છે અને માઈનસ છે તો શું થઈ જશે શૂન્ય થઈ જશે બરાબર ને. અને 14x માઈનસ 7x તો 14 માંથી 7 કાઢો કેટલા વધે 7x બરાબર ને વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એની નીચે આપણે ત્રીજો પદ મૂકી દઈએ તો ત્રીજો પદ કેટલા છે તો કે 4x ની y છે બરાબર છે. તો આપણે અહીંયા મૂકી દઈએ પ્લસ 4xy બરાબર. અહીંયા શૂન્ય મૂકી દઈશું 5 વત્તા 0 એટલે 5 એમને મૂકી દઈશું. આ -4xy છે અને પ્લસ 4xy તો શું થશે 0 બરાબર વત્તા અહીંયા કેટલા છે 7x તો આપણો આન્સર થશે 7x પ્લસ 5. મિત્રો હવે આપણે દાખલા નંબર 6 લઈએ બરાબર. સૌપ્રથમ એનો એક ફરીથી આપણે પહેલું પદ છે મૂકી દઈએ. ચલો 5m ઓછા 7m. ચલો એનો સજાતીય પદ મૂકી દઈએ બીજામાંથી. બીજી પદાવલીમાં જો 7m માઈનસ 4mn પ્લસ 2 છે તો પહેલા તો m છે તો m વાળો પદ કયો છે તો કે -4m બરાબર. અને અહીંયા પ્લસ 2 છે પણ અહીંયા n વાળો પદ છે તો અહીંયા આપણે પ્લસ 3n કરી નાખીએ બરાબર અને પ્લસ 2 છે તો મૂકી દઈએ બરાબર. પહેલા આપણે આનો સરવાળો કરી નાખીએ 2 છે તો 2 અહીંયા મૂકી નાખીએ પ્લસ 2 બરાબર. અને કઈ ના હોય તો આપણે શું કરી નાખવાનું શૂન્ય કરી નાખવાનું જેથી કરીને આપણને ભૂલ ન પડે. ચલો 7n અને 3n કેટલા થશે તો -7 છે એમાં 4 ઉમેરો 3 ઉમેરો તો કેટલા થશે -4n બરાબર. હવે અહીંયા 5m છે અને -4n તો 5 માંથી 4 આપણે શું કરવાના છે 12 કેટલા થશે તો m એક વધશે ને ખાલી એક વધે એટલે એક m આપણે લખીએ. એના પછી આપણે જે ત્રીજું છે જે પદાવલી છે એ m કીધી એના અંદર ઉમેરી નાખીએ તો 2m -3mn અને -5 છે. અહીંયા કઈ દીશું કરશું આપણે શૂન્ય મૂકી દઈશું બરાબર. -5 અને અહીંયા મૂકી દઈશું -3mn બરાબર છે. અહીંયા કઈ નથી શું કરશું આપણે શૂન્ય કરી દઈએ. ચલો અહીંયા 3 છે તો 3mn ઓછા અહીંયા 2 છે માઈનસ અને અહીંયા -5 છે તો કેટલા કરશું +5 2 ને -5 એટલે -3 4n છે તો એ મૂકી દઈએ એમને ઓછા 2 ને 1 3 તો 3m મૂકી દઈશું બરાબર છે. જે વિદ્યાર્થી મિત્રો આપણો આન્સર થશે. વિદ્યાર્થી મિત્રો હવે આપણે દાખલા નંબર 7 લઈએ બરાબર. આમાં પહેલા આપણે મૂકી દઈએ 4x નો વર્ગ y બરાબર
અને એની બાજુમાં આપણે મૂકી દઈએ પ્લસ કરી અને 0 બરાબર। હવે આપણે શું કરશું આ બીજો પદ છે એ મૂકી દઈએ તો જુઓ 3xy નો વર્ગ છે તો આનો તો સજાતીય પદ તો અહીંયા મૂકી દઈએ -3xy નો વર્ગ અને અહીંયા મૂકી દઈશું 0 બરાબર। હવે આપણે ત્રીજો પદ લઈએ -5xy નો વર્ગ બરાબર છે તો એ અહીંયા મૂકી દઈએ -5xy નો વર્ગ અને અહીંયા મૂકી દઈશું 0 બરાબર। ત્યારબાદ ચોથો પદ મૂકી દઈએ 5x નો વર્ગ y અને પ્લસ કરી અને 0 મૂકી દઈએ બરાબર। ચલો વિદ્યાર્થી મિત્રો હવે ફટાફટ આપણે ગણતરી કરી નાખીએ 5 5 ને 3 કેટલા થશે 8 સરસ 8xy નો વર્ગ પણ કેવા છે માઈનસ એટલે માઈનસ કરી નાખીએ બરાબર। હવે 4 અને અહીંયા 5 છે 4x નો વર્ગ વત્તા 5x નો વર્ગ એટલે 9x નો વર્ગ y બરાબર જે આપણો આન્સર છે। વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 8 બરાબર। પહેલા આપણે પહેલો પદ મૂકી લઈએ છે જે પહેલી પદાવલી છે 9p નો વર્ગ q નો વર્ગ ઓછા 4pq વત્તા 5 બરાબર છે। હવે બીજી પદાવલી લઈએ આપણે 10p નો વર્ગ q નો વર્ગ છે પણ કેવા છે તો માઈનસ છે અહીંયા આપણે કરી નાખીએ -10p નો વર્ગ q નો વર્ગ। વિદ્યાર્થી મિત્રો બીજું કઈ આપેલું છે ને તો અહીંયા આપણે 0 મૂકી દઈશું બરાબર છે 5 ના 5 મૂકી દો 4pq છે તો -4pq બરાબર। હવે અહીંયા 3pq નો વર્ગ છે અને અહીંયા -10p નો વર્ગ q નો વર્ગ છે બરાબર છે તો 10 માંથી 3 બાદ કરો એટલે કેટલા થશે 7 તો કેવા હશે -7p નો વર્ગ q નો વર્ગ બરાબર। હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરશું તો કે જે ત્રીજો પદાવલી છે એ અહીંયા મૂકી દઈએ બરાબર છે કેટલા છે તો 15 9pq 7p નો વર્ગ q નો વર્ગ તો પહેલા આપણે છેલ્લું પદ છે +7p નો વર્ગ q નો વર્ગ 7p નો વર્ગ q નો વર્ગ બરાબર। ત્યાર પછી 9pq 9pq અને +15 બરાબર। ચલો હવે આપણે એનો સરવાળો કરી નાખીએ 15 ને 5 20 +9 અને -4 તો +5pq 7 7 છે પ્લસ માઈનસ તો ઉડી જશે શું આવશે 0 તો આપણો આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો 5pq + 20 વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 9 ab - 4a છે તો આપણે મૂકી દઈએ ab - 4a એની નીચે આપણે એનો સજાતીય પદ મૂકી દઈએ બરાબર છે ચલો ab - 4a આ મૂકી દઈએ બરાબર છે અહીંયા ab છે તો -ab અને +4a પ્લસ અહીંયા પહેલેથી આપણે 0 મૂકી દઈશું અને +4b કરી નાખીએ બરાબર છે અહીંયા કરી દઈશું તો આપણે 0 મૂકી દઈશું 4a - 4b તો આપણે અહીંયા શું કરશું 0 વત્તા 4a છે તો 4a મૂકી દઈએ અને ઓછા 4b બરાબર। હવે વિદ્યાર્થી મિત્રો જુઓ 4b અને 4b છે તો કેટલા થશે માઈનસ પ્લસ 0 બરાબર 4a અને 4a કેટલા થશે 0 ઉડી જશે ab અને ab તો ઉડી જશે 0 તો આપણો આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો 0। વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 10 પહેલી પદાવલી મૂકી દઈએ આપણે x નો વર્ગ ઓછા y નો વર્ગ ઓછા 1 બરાબર। હવે એની નીચે આપણે બીજી પદાવલી મૂકી દઈએ ચલો x નો વર્ગ છે તો માઈનસ અહીંયા x નો વર્ગ છે તો જાતીય પદોની ગોઠવણી કરી નાખશું માઈનસ અહીંયા y નો વર્ગ છે તો પ્લસ y નો વર્ગ અને -1 છે તો અહીંયા -1 કરી નાખશું બરાબર। ચલો 1 - 1 1 એટલે કેટલા થશે -2 -y નો વર્ગ અને +y નો વર્ગ શું થશે ભાઈ 0 થઈ જશે -x નો વર્ગ અને +x નો વર્ગ તો 0 થઈ જશે બરાબર ને। હવે આપણે ત્રીજી પદાવલી મૂકી દઈએ તો કેટલા છે તો કે x નો વર્ગ ઓછા x નો x કેવા છે માઈનસ છે ઓછા y નો વર્ગ અને +1 છે બરાબર છે તો -2 માંથી જાય કેટલા વધે -1 y નો વર્ગ છે તો y નો વર્ગ મૂકી દઈએ અને x નો વર્ગ છે તો -x નો વર્ગ। વિદ્યાર્થી મિત્રો આ આપણો આન્સર છે
ખબર પડી ને? વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.